ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે ગરમા ગરમ સુરતના ફેમસ સુરતી સેન્ડવિચ ઈદડા કે પછી સેન્ડવિચ ઢોકળા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા ટિપ્સ અને ટ્રિક સાથે એકદમ પોચા અને જાળીદાર તમે ચા સાથે કે ચટણી સાથે એને ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે દાળ ચોખા પલાળીશું. એના માટે એક બાઉલમાં 1.5 કપ ચોખા, તો કોઈ પણ વેરાયટીના બાસમતી સિવાય તમારે લેવાના, જે પરિમલ ચોખા આવે એ લો તો વધારે સારા બનશે. સાથે આપણે એમાં 1/2 કપ અડદની દાળ, તો 1.5 કપ ચોખા હોય તો 1/2 કપ અડદની દાળ સારી રીતે ધોઈ આ રીતે ઉપર સુધી પાણી ભરી અને 4 થી 5 કલાક માટે દાળ ચોખાને પલાળી દઈશું. 4 થી 5 કલાક પછી તમે જોઈ શકો છો દાળ ચોખા સારી રીતે પલળી ગયા. આપણે એમાંથી પાણી નિતારી દઈશું અને ઈદડા સોફ્ટ બને એટલે એમાં સાથે આપણે 1/4 કપ પૌવાને ધોઈ આ રીતે પાણી ભરી 5 મિનિટ જેવું પલાળી દઈશું. તો લાસ્ટમાં આપણે એને વાટીશું. હવે દાળ ચોખામાંથી મેં પાણી નિતારી દીધું. નાના મિક્સર જારમાં જેટલું મિશ્રણ આવે એટલું ઉમેરવાનું. 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી અને સાથે 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ એવું વાટી લઈશું. તો આ રીતે મેં વાટી લીધું. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને બેટર તમારું બહુ પાતળું ન થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે હવે એ જ રીતે બીજા બચેલા દાળ ચોખા છે એ પણ ઉમેરી દઈશું. એમાં પણ થોડું અમથું પાણી અને 2 ટેબલ સ્પૂનથી 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી એને પણ મેં વાટી લીધું. તો પાણી જો જરૂર લાગે તો જ ઉમેરવાનું છે, બેટર ઢીલું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. હવે લાસ્ટમાં આપણે પૌવા જે પલાળેલા છે એ એમાં થોડું પાણી હતું એ મેં સાથે રાખ્યું. બચેલા દાળ ચોખા અને એમાં 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી એને પણ સ્મૂધ વાટી અને બાઉલમાં રેડી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે પાણી જરૂર લાગે એટલું જ લેવાનું છે, વધારે નથી લેવાનું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે બેટરને ઢાંકી 10 થી 12 કલાક માટે આપણે એને આથા માટે સાઈડમાં મૂકી દઈશું. તો લગભગ 10 કલાક જેવું થઈ ગયું. મેં એને રાત્રે 9 વાગે વાટ્યું હતું, સવારે લગભગ 8 વાગે. તમે જોઈ શકો છો બેટરમાં સારો એવો આથો આવી ગયો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે બેટરને થોડી વાર માટે સાઈડમાં મૂકી ઝટપટ એવી ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1/4 કપ ફુદીનાના પાન, 1 કપ લીલા ધાણા ધોઈ નિતારી અને ડાળખા સહિત લેવાના લીલા ધાણા, સાથે 4 લીલા મરચાં, તીખી વેરાયટીના પણ લઈ શકો છો. બાળકો ખાવાના એટલે મેં થોડા માઇલ્ડ લીધા છે. 4 થી 5 લસણની કળીઓ, ન ખાતા હોય તો સ્કીપ કરવાની. 2 નાના ટુકડા આદુના, 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, 2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ, 3 મરી અને અડધા મોટા લીંબુનો રસ. જો લીંબુ નાનું હોય તો એક આખા લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો. આ રીતે નીચોવાઈ જાય એટલે આપણે એમાં 3 થી 4 જેટલા તુલસીના પાન, એનાથી બહુ સારી એવી ફ્લેવર આવશે અને 3 થી 4 બરફના ટુકડા ઉમેરી અને આપણે એને વાટી લઈશું. તો આનાથી ગ્રીન એવો ચટણીનો કલર રહે એટલા માટે બરફના ટુકડા થોડા ઉમેરી આ રીતે ચટણી મેં વાટી લીધી. હવે એક પ્લેટ લેશું. તો ઊંડી હોય એવી લેવાની. સેન્ડવિચ ઈદડા છે એ થોડા 3 લેયરમાં હોય એટલા માટે. અને પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. બેટરને આપણે અડધું જ વાપરવાનું છે, આપણે બધું નહીં વાપરીએ. 2 થાળીયામાંથી તમારી આ રેસિપીથી બનશે. 5 ડોયા જેટલું બેટર મેં આ બાઉલમાં કાઢી લીધું. એમાં આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હજી એક આપણે લેયર બનાવવાનું છે, એટલે આ જ બેટરમાંથી 1 ડોયા જેટલું બેટર આપણે વચ્ચેનું જે ગ્રીન લેયર છે એના માટે 1 ડોયા જેટલું જ બેટર લેશું અને એમાં બનાવેલી ચટણી થોડી સ્ટ્રોંગ બનાવવાની તો જ સારો એવો ટેસ્ટ આવશે. એટલે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરવાનું. તો લગભગ 3 થી 4 ટેબલ સ્પૂન જેટલી ચટણી આપણે ઉમેરી દઈશું અને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે વચ્ચેનું લેયર તૈયાર છે. હવે જે બેટર આપણે 4 ડોયા જેટલું બચ્યું છે એમાં આપણે અડધી ટીસ્પૂન ખાવાના સોડા અને સાથે 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. સાથે 3 થી 4 લીંબુના રસના ટીપા, બહુ વધારે નહીં, થોડા જ આપણે જે સોડા ઉમેર્યા એ એક્ટિવેટ થાય એટલા જ ટીપા ઉમેરવાના. મિક્સ કરી દઈશું. આ રીતે બેટર ફૂલી જશે અને અડધું જ બેટર, તો 2 ડોયા જેટલું બેટર, તો 2 ડોયાથી થોડું મેં ઉપર લીધું બેટર
આ રીતે આપણે ફેલાવી દઈશું. આ રીતે થાળીમાં મેં ફેલાવી દીધું અને મેં ઢોકળિયામાં પાણી પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે આ રીતે સ્ટેન્ડ મૂકી અને પ્લેટ મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર આપણે એને 5 મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધીમાં જે વચ્ચેનું લેયર છે એમાં આપણે 1 ચપટી ખાવાના સોડા, અડધી ટીસ્પૂનથી પણ થોડું ઓછું તેલ અને 2 ટીપા લીંબુના રસના ઉમેરી મિક્સ કરી દઈશું. આ રીતે આમાં પણ સોડા એક્ટિવેટ થઈ જશે. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે મિક્સ થઈ ગયું. હવે સ્ટીમરમાં જે આપણે 5 મિનિટ માટે બેટર થવા મૂક્યું હતું એને 5 મિનિટ જેવું થઈ ગયું. આ રીતે ઉપરથી ડ્રાય થઈ ગયું. હવે જે ચટણીવાળું લેયર છે એ આપણે આ રીતે ફરતું તો લગભગ 6 થી 7 ટેબલ સ્પૂન જેટલું બેટર તમે આ રીતે ઉમેરી અને પાતળું એવું લેયર તૈયાર કરી લેવાનું. તો આ રીતે ફેલાવી લગાવી દેવાનું. લેયર જ્યારે તમે ઉપર ઉમેરો ત્યારે સ્લો ફ્લેમ કરી દેવાનું. ઢાંકી અને આ લેયરને માત્ર 2 મિનિટ જેવો પણ ટાઈમ ઇનફ છે. તો તમે જોઈ શકો છો 2 મિનિટમાં આ રીતે ફૂલી જશે. હવે લાસ્ટ જે થોડું બેટર આપણે બાઉલમાં બચાવ્યું હતું એનાથી આ લેયર આપણે કવર કરવાનું છે. તો આ રીતે ફરતું ફરતું ઉમેરી દેવાનું અને ડોયાના મદદથી આ રીતે ફેલાવી દેવાનું. તો આ રીતે એકદમ માપ સાથે તમે જશો તો એકદમ પરફેક્ટ એવું તમારું આ રીતે એક થાળીમાં બેટર બની જશે. અને ઉપરથી મરી પાવડર છાંટીશું. ઈદડા છે એટલે મરી પાવડર થોડો છાંટી દેવાનો. ઢાંકી હાઈ ફ્લેમ પર હવે 10 મિનિટ માટે થવા દઈશું. તો પહેલાં આપણે કાચા પાક્કા 2 લેયર થવા દીધા. હવે 3 લેયર એક સાથે 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે ફૂલી જશે અને આપણા સેન્ડવિચ ઈદડા બનીને તૈયાર થઈ ગયા. તો તમે નાઇફથી ચેક પણ કરી શકો છો, પણ હું હંમેશા બનાવતી હોય એટલે હવે જરૂર નથી, એટલા માટે મેં ચેક નથી કર્યું. પ્લેટને બહાર કાઢી હલકી ઠંડી થવા દઈશું. એ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે એનો વઘાર રેડી કરી લઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં અડધો ટેબલ સ્પૂન રાઈને થોડી ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 2 ટીસ્પૂન જેટલું જીરું સાથે થોડા મીઠા લીમડાના પાન એને થોડા સતળાવા દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને ગેસની આંચ બંધ કરી દઈશું. અને તમારે હિંગ થોડી ઉમેરવી હોય તો આ રીતે થોડી અમથી હિંગ ઉમેરી દેવાની. મિક્સ કરી અને વઘારને આપણે જે ઈદડા રેડી કર્યા છે એના પર રેડી દઈશું. તો આ રીતે ફરતું બધા જ ઈદડા પર વઘાર આવી જાય એ રીતે ફેલાવી અને તમારે ઉમેરી દેવાનું. આ રીતે વઘાર મેં ઉમેરી દીધો. હવે આ રીતે ઉપરથી લીલા ધાણા છાંટી અને તમારે જો મોટા સેન્ડવિચ ઢોકળાના ટુકડા કરવા હોય તો મોટા પણ કરી શકો છો. હું નાના બાઇટિંગ સાઇઝમાં હોય એવા નાના સેન્ડવિચ ઈદડા આ રીતે કટ કરી લઈશ. તો તમારે જેવા તમને ફાવે એ રીતે તમે એને કટ કરી શકો છો. તો ઈદડા તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા. સાઇડ્સ નાઇફથી આ રીતે અલગ કરી લઈશું. તાવીથાના મદદથી આ રીતે આપણે એને સેપરેટ કરીશું. તો તમે જોઈ શકો છો લેયર છે એકદમ પરફેક્ટ એવા એના અને આ રીતે મેં એને અલગ કરી લીધા. તો આ રીતે ગરમા ગરમ અને એકદમ પોચા અને જાળીદાર એવા સુરતી સેન્ડવિચ ઈદડા. તો લેયર વચ્ચેનું તમે વધારે પણ થોડું જાડું બેટર ઉમેરી કરી શકો છો. તો આ રીતે ગરમા ગરમ આ ઢોકળાને તરત જ સર્વ કરો. લીલી ચટણી કે કઢી કે પછી ચા સાથે, બાળકોને ટમાટો કેચઅપ સાથે પણ આ સેન્ડવિચ ઈદડા બહુ જ ભાવશે. તો તમે આ રીતે એકવાર જો ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો આ સુરતી ફેમસ સેન્ડવિચ ઈદડા, સેન્ડવિચ ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.